હીરબાઈ જ્યારે વિદાય વખતે કાઠી દરબાર ઓહરીમાં બેઠા બેઠા હીરબાઈ ને કહે છે, મેઘાણીભાઈ પ્રસંગ લીધો, હીરબાઈ બેટા ગાડું તૈયાર છે, તારે જવાનું છે તો ચાકળાન ચંદરવાન માંડું સાંડું બધું લઈ લેજે બેટા, મારે ક્યાં દીકરો છે, કોની વાહે રાખવો. એક જ દીકરી હતી હીરબાઈ નામની, અને આમ ઉતારતી હતી ચાકળાન ચંદરવાન, હિંમત નહોતી હાલતી, પણ બધું ગોઠવતી હતી એકલી, પોતે જ, નહોતી ભાઈ, નહોતી ભાભી, નહોતી માં, કોઈ નહોતું. અને પછી બુઢો બાપ જે ઓસરીમાં બેઠો બેઠો જે કહે છે ને કે હીરબાઈ ઓલા ટંકમાં દાંત પડ્યા છે સિંહના, વાઘના હો, એ લઈ લેજે, કારણ કે મને એમ હતું કે તારે ભાઈ આવશે તો એને ડોકમાં પહેરાવશું, પણ તારા ભાગમાં નહીં, એટલે વાઘના નખ લઈ લેજે ને ભાણીઓ જન્મે તારા ડોકમાં પહેરાવજે બેટા. એ ટંકમાંથી વાઘના નખે લઈ લે છે. મેઘાણી લખે છે કે એક વસ્તુ લઈ અને જ્યારે ઓસરીમાં આવી અને પગથિયા ઉતરતી હતી તારે એટલું બોલી, બાપુ આ હોડકી ગાવી આવીને તે મને બળી ખાવા માટે તેડવા માટે આવજો. અને મેઘાણી લખે છે કે હલી ગયો બુઢો બાપ કે બેટા તેદી હું હોઉં કે ન હોઉં, એ હોડકીને ગાડા વાહ બાંધીને અને કરિયાવરના ગાડા નીકળ્યા ચાપડાના બજારના ચોકમાંથી, અને ભાઈયા તું ચોરેથી હેઠા ઉતરા કે તમારે એકે દીકરો નથી, દીકરીને એટલો કરિયાવર કરાય નહીં, અમે જીવીએ છીએ ને હજી, કરિયાવરના ગાડા પાછા વાળો, અને વાત બગડે એ પેલા બીજી કે જબુ કે મોતી પરોઈ લે તો પરોઈ લે. હીરબાઈ મોતીડું પરોવી અને પોતાના પતિને એટલું કીધું, સાહેબલું આ બાજુ આવો તા, રાહ જોવાય તો 2-3 વર્ષ મારી રાહ જોજો, નકર બીજા લગ્ન કરી લેજો, પણ મારા બાપને ઘેરે એક દીકરો નહીં, જે 2 દીકરા રમતા હોય તેદી મને તેડવા માટે આવજો. અને આવો ગાડા પાછા વાળો હોય કે પાછા ગાડા વાળ્યા હાલા, એટલું નહીં બાપને ખબર ના પડે એમ ઘેરે આવી ગઈ, અને ભેહુનું ખાડું હતું, એમાં એક બહેને દોઈ, બીજી બહેને પાય, એનું દૂધ દોઈ, ત્રીજી બહેને પાય, 10મી બહેનું દૂધ બાપને કઢો કરીને પાય, અને 6 મહિનાની માલીમાં લાલ ટહેરું ફૂટકી, અને પછી બાપના માગા લઈને હીરબાઈ નીકળી હતી, મારા પિતાને પરણાવો છે. અને પિતાએ એટલું કીધું હતું કે મા મહિને માવઠા હોય હીરબાઈ, ચોમાહું ન હોય તો ના બાપુ બોલતા નહીં, મારા સોગન છે. માયગા દામ ને પરણાવ્યા, એક દીકરો નહીં 2 દીકરાના જન્મ થયા, 2ના ઘોડિયા વચ્ચે બેહીને હાલણા ગાતી હતી. મેઘાણીને લખવું પડ્યું છે દીકરી નથી, દીકરી મટીને માં બની શકે છે સાહેબ. અને પછી જે કરિયાવરના ગાડા લઈ અને નીકળી ચોકમાંથી અને કીધું હવે આવો